કેમ છે મિત્રો? મજામાં જશો। હું છું પ્રકાશ ખાંભલા અને તમારા માટે ફરી એકવાર આજે નવો વિડીયો લઈને આવી ગયો છું। આજનો ટોપિક એ છે કે MS ઓફિસ, માઇક્રોસોફ્ટ વર્ડ, પાવરપોઈન્ટ અને એક્સેલ એ ત્રણે તમે કોમ્પ્યુટરમાં તમે બતાવ્યું હતું કે આવી રીતે આમ તમે ડાઉનલોડ કરી શકો। હવે એ ત્રણે વસ્તુ તમે મોબાઈલમાં કઈ રીતે વાપરી શકો અને કેવી રીતે ડાઉનલોડ કરવાનું છે તેના વિશે વાત કરવાના છે। અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પહેલાં પૂરો જોજો, પસંદ આવે તો જ લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ એવી જ રીતે કરજો। જો તમને વિડીયો પસંદ આવ્યો તો જ સબસ્ક્રાઈબ કરજો, નકર ન કરતા, બરાબર? તો આપણે ફટાફટ મોબાઈલની સ્ક્રીન ઉપર જઈશું અને ત્યાં હું બતાવીશ કે કેવી રીતે માઇક્રોસોફ્ટ ઓફિસ ડાઉનલોડ કરી શકાય। તો ચાલો આપણે મળીએ આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર। हाँ तो मित्रों આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન ઉપર। સીધું આપણે શું કરશું તો કે પ્લે સ્ટોર ઓપન કરશું। ત્યાં આપણે ખાલી MS ઓફિસ લખવાનું છે। એટલે અહીંયા જો આ તમને પહેલું બતાવે છે ને એ તમારે ડાઉનલોડ નથી કરવાનું। સાંભળો, આ પહેલું નથી ડાઉનલોડ। તો આ જો માઇક્રોસોફ્ટ વર્ડ ખાલી લખશો એને ડાઉનલોડ કરવાનું છે। હું તમને બતાવું કે કેવી રીતે તમને દેખાશે। જો આવી રીતે આમ એક્સેલ, વર્ડ અને પાવરપોઈન્ટ આ ત્રણે વસ્તુ ડાઉનલોડ કરવાનું છે। તો હું તમને બતાવું કે કઈ રીતે। આપણે ખાલી અહીં લખશું વર્ડ અને ઓકે આપી દઈશું। તો પહેલું આવી ગયું માઇક્રોસોફ્ટ વર્ડ। અહીંયા મારે અપડેટ છે, તમારે અહીંયા ઇન્સ્ટોલનું ઓપ્શન આવશે અહીંયા, એટલે તમે ઇન્સ્ટોલ કરી નાખજો। એવી રીતે પછી એક્સેલ આપણે ડાઉનલોડ કરવાનું છે, બરાબર? આવી રીતે આવી જશે ને એવી રીતે પાવર પોઈન્ટ, બરાબર, એ પણ ઉપર આવી જશે। પછી ત્રણે ડાઉનલોડ કરીને એક ફોલ્ડરમાં તમારે નાખી દેવાના છે। અને પછી તમે જોશો તો એક્સેલ આપણે ઓપન કરવી, લેટેસ્ટ વર્ઝન છે, તમે જોઈ શકશો કે એની અંદર તમે લખી પણ શકશો। જો આવી રીતે આવેલું છે આ એક્સેલ ફાઇલ। આ PM કિસાન લખેલું રિવ્યૂ ઓપન કર્યું, મોટી ફાઇલ છે એટલે થોડોક સમય પણ લાગી શકે। તો અહીંયા જો આ બધું નામ લખેલું આવ્યું, બરાબર? હવે એડિટ લખેલું છે, ત્યાં આપણે ક્લિક કરશું તો આપણે એનું એડિટ પણ આપણે કરી શકીએ। પછી વર્લ્ડ ઓપન કરવી આપણે, તો અહીંયા ઓપન પણ કરી શકો અને ન્યૂ પણ ઉપર ક્લિક કરશો તો પણ ચાલશે, બરાબર? માની લો કે હું નેટ બંધ કરી દઉં છું, એની અંદર વર્લ્ડ ફાઇલ તમે ઓપન કરી શકો। સાઇન ઇન તો નથી થતું, માની લો કે સીધી માહિતી લખે તેની ઉપર ક્લિક કરીશ તો આ ફાઇલ તમારી ઓપન થઈ ગઈ છે, બરાબર? આવી રીતે તમે જોઈ શકો છો અને ડાઉનલોડ પણ કરી શકો છો। આજના માટે આટલું, કે વિડીયો પસંદ આવે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીધો।